ફ્રોમ શુગરી ફૂડ બ્લડ જે છે સો બ્લડ જે છે એના લીધે ઇન્ફેક્શન જે ડાયાબિટીસ વાળા પેશન્ટ હોય છે એમાં ગેંગ્રીન્સ જે છે વધારે જોવા મળે છે. મોસ્ટલી જે છે કે લેગ્સ હોય છે એમાં ગેંગ્રીન વધારે થાય છે. ફૂડ અલ્સર જે છે એ ડાયાબિટીસ વાળા ક્લાયન્ટ્સમાં વધારે હોય છે. એને લીધે ગેંગ્રીન ફોર્મેશન થશે એન્ડ નેક્રોસિસ થશે, ડેડ ટિશ્યુઝ જે છે ફોર્મ થશે એન્ડ ઇન્ફેક્શન એટલું બધું હશે કે પછી જે પાર્ટ જે છે એને કટ કરવો પડે. મોસ્ટ કોમનલી જે છે કે જે ફીટ જે છે એમાં જે ટોઝ હોય છે એ કટ કરવા પડે છે. જે એમાં ડાયાબિટીસ વાળા પેશન્ટ્સ હોય છે એમાં એન્ડ એમ્પ્યુટેશન જે છે સો કોઈ બી એક્સ્ટ્રીમિટી જે છે એને કટ ઓફ કરવામાં આવે મે બી બીકોઝ ઓફ એક્સિડન્ટ હોય. સ્ટમ્પ કેર ઓર રેસિડ્યુઅલ લિમ્બ કેર જે છે કઈ રીતે પ્રોવાઈડ કરવાની. આફ્ટર સર્જરી ડુ નોટ એલિવેટ લિમ્બ, કીપ લિમ્બ ઇન ડિપેન્ડન્ટ પોઝિશન. ફેન્ટમ લિમ્બ પેઇન જે છે પ્રેઝન્ટ હશે આફ્ટર સર્જરી, એમ્પ્યુટેશન જે છે કર્યું હશે તો એના લીધે ફેન્ટમ લિમ્બ પેઇન જે છે પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. ડિસ્ચાર્જ ટીચિંગ રેસિડ્યુઅલ લિમ્બ ડેલી કેર જે છે કઈ રીતે પ્રોવાઈડ કરવાની કે જે લિમ્બ જે છે કે જે એમ્પ્યુટેશન કર્યા પછીનો જે પાર્ટ બાકી રહ્યો છે એની ડેલી કેર કઈ રીતે કરવાની. Assess redness and irritation. Wash limbs every day with soap and water exposed to air. Lay on stomach prone position જે છે એ પ્રોવાઈડ કરવાની 3 times a day જે છે એ prone position 30 minutes for 3 times per day જે છે prone position. ક્લાયન્ટ જે છે એમને કહેવાનું કે prone position જે છે એ લોકો એમાં સૂઈ જાય. Push stump on into the bed and limb socks or wraps જે છે એ ક્લીન એન્ડ ડ્રાય હોવા જોઈએ. જે રેસિડ્યુઅલ લિમ્બ જે છે એમાં આપણે સોક્સ વેર કરીએ ઓર રેપ્સ એને રેપ કરેલું હશે તો એ જે છે સોક્સ ઓર રેપ હોય એને ક્લીન એન્ડ ડ્રાય રાખવાનું. Osteoarthritis and total knee replacement. Osteoarthritis, this is progressive degeneration of protective cartilage cushion on the end of the bones resulting in bone on bone rubbing. મેસિવ પેઇન જે છે પ્રેઝન્ટ હશે. પ્રોગ્રેસિવ ડિજનરેશન જોવા મળશે. જે પ્રોટેક્ટિવ કાર્ટિલેજ હોય છે કુશનની એ જે છે એ એની અંદર ડિજનરેશન થશે. ડિજનરેશન થશે એટલે જે કાર્ટિલેજ જે છે એ ટોટલી એનું ડિસ્ટ્રક્શન થઈ ગયું. નાવ જે બોન્સ જે છે એકબીજાની સાથે રબ થશે એન્ડ બોન જે છે રબ થશે એના લીધે મેસિવ પેઇન જે છે પ્રેઝન્ટ હોય છે. Causes and risk factors. Obese, smoking and repetitive stress on the joints જે છે causes and risk factors છે. ફાર્માકોલોજીમાં non-steroidal anti-inflammatory drugs પ્રોવાઈડ કરવામાં આવે. સ્ટીરોઇડ્સ જે પ્રેડનિઝોન છે ઓર જે બી સ્ટીરોઇડ્સ જે હોય છે એની પાછળ જે ઝોન લાગતું હોય છે એ જે છે સ્ટીરોઇડ્સ તમે ફાર્માકોલોજીકલ મેનેજમેન્ટમાં પ્રોવાઈડ કરી શકો છો. એન્ડ ગ્લુકોસેમાઇન is provided for pharmacological management. Now, signs and symptoms of osteoarthritis. Osteoarthritis જે છે એમાં પેઇન જે છે એ બોન જે છે એકબીજાની સાથે રબ થશે ત્યારે પેઇન પ્રેઝન્ટ હશે. સો એમાં જે છે એ થોડું કમ્પેર ટુ રૂમેટોઇડ આર્થરાઇટિસ પેઇન જે છે એ ડિફરન્ટ ટાઈપનું હોય છે. એની મેમરી ટ્રીક છે ઓસ્ટિયોઆર્થરાઇટિસ એમાં આઉચ પેઇન જે છે થોડું થાય એન્ડ રૂમેટોઇડ આર્થરાઇટિસ જે છે એમાં રૂડ પેઇન હોય છે. એ રીતે તમે મેમરી ટ્રીક કરીને યાદ રાખી શકો છો. અધર સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે ક્રેપિટસ ક્રંચ સાઉન્ડ જે છે એ પ્રેઝન્ટ હશે. જેવું મૂવ થશે ફોર એક્ઝામ્પલ કે તમે કોઈ એક્શન કરી રહ્યા છો ઓર મૂવમેન્ટ કરી રહ્યા છો જેવું મૂવમેન્ટ કરશો એવું સાઉન્ડ જે છે એ તમને સંભળાય એને ક્રેપિટસ કહેવાય. ક્રંચ સાઉન્ડ જે છે એ સંભળાશે. Now next is pain. More with activity. જેટલું એક્ટિવિટી કરશે એટલું પેઇન થશે એન્ડ રિલીફ વિથ રેસ્ટ. જોઇન્ટ્સ જે છે અફેક્ટ્સ વન જોઇન્ટ યુઝ્યુઅલી લાર્જ જોઇન્ટ્સ જે છે એમાં અફેક્ટ થશે એન્ડ નોડ ફોર્મેશન જે છે પ્રેઝન્ટ હશે ઓસ્ટિયોઆર્થરાઇટિસ જે છે એમાં. Total knee replacement, common surgical intervention for both rheumatoid arthritis and osteoarthritis. Also called total knee arthroplasty. It is surgical procedure to replace the knee joint. Post-operative care, never place a support pillow under a new operative knee. જે ન્યુરી ઓપરેટિવ નીસ હશે તો એની અંડરમાં પિલો જે છે સપોર્ટ માટે નહીં મૂકવાનું.
અર્લી વેઇટ બેરિંગ એન્ડ ફ્લેક્સિંગ ધ ફૂટ એવરી અવર. ફૂટ જે છે એને તમે ફ્લેક્સ કરી શકો છો એવરી અવરલી, બટ એની અંદર જે છે એ પીલો સપોર્ટ માટે નહીં મૂકવાનો. વેઇટ બિયરિંગ જે છે તમે અર્લી સ્ટાર્ટ કરી દો. ક્લોટ પ્રિવેન્શન, પોસ્ટ ઓપ કેર જે છે ઓર ટોટલ રિપ્લેસમેન્ટ જે છે એમાં ક્લોટ પ્રિવેન્શન જે છે એ બી કરવામાં આવે. હિપેરિન એન્ડ વાર્ફેરિન ક્લોટ જે છે બ્લડ ક્લોટને પ્રિવેન્ટ કરશે. Key term, start both at the same time in the hospital since heparin works in hurry and warfarin has a weak start taking a few days to catch up. Now, કી ટર્મ એવું છે કે ક્લોટ પ્રિવેન્શન જે છે એના માટે તમે બંને સ્ટાર્ટ કરી શકો છો. હિપેરિન જે છે એ હરીની અંદર વર્ક કરશે, એની એક્શન જે છે ઇમિડિયેટ એક્શન તમને જોવા મળશે. જ્યારે વાર્ફેરિન જે છે એ સ્લોલી જે છે એની એક્શન સ્ટાર્ટ થશે, એટલે બંને જે છે એક સાથે તમે પ્રોવાઈડ કરી શકો છો. Rheumatoid arthritis. Rheumatoid arthritis is an autoimmune disorder where body attacks the joints, causing major inflammation and deformity. Now, body itself will attack on joints. જેના લીધે ઇન્ફ્લામેશન એન્ડ ડિફોર્મિટી પ્રેઝન્ટ હશે. ઓટોઇમ્યુન ડિસઓર્ડર જે છે સો એનું મિનિંગ જ એવું થાય કે બોડી જે છે ઇટ સેલ્ફ એ જે છે બોડીના કોઈ બી ઓર્ગન પર, કોઈ બી પાર્ટ પર, કોઈ બી સિસ્ટમ જે છે એના પર એટેક કરે છે, એને ઓટોઇમ્યુન ડિસઓર્ડર્સ કહેવાય. સો ઇન્ફ્લામેશન જે છે પ્રેઝન્ટ હશે, ડિફોર્મિટી પ્રેઝન્ટ હશે, મેઇનલી સીન ઇન ધ હેન્ડ જોઇન્ટ્સ બટ કેન ઓલ્સો ઇન્વોલ્વ અધર ઓર્ગન્સ such as skin, eyes and lungs with collateral damage as the body attacks itself. Diagnostic evaluation, synovial fluid aspiration, arthroscopy, બ્લડ ટેસ્ટ જે છે રૂમેટોઇડ ફેક્ટર જે છે આઈડેન્ટિફાઈ કરી શકીએ. એરિથ્રોસાઇટ સેડિમેન્ટેશન રેટ ESR ચેક કરો. NCRP સી રિએક્ટિવ પ્રોટીન જે છે એ આઈડેન્ટિફાઈ કરવાનું કે પ્રેઝન્ટ છે કે નહીં, ઇન્ક્રીઝ છે કે નહીં ચેક કરો. So sign and symptoms of rheumatoid arthritis. Early signs: fatigue, anorexia, weight loss, and morning joint stiffness. Rheumatoid arthritis જે છે તેમાં morning joint stiffness present હશે. Symmetrical pain and swelling in the small joints of the hands. જે small joints હશે handsના એમાં તમને સિમેટ્રિકલ પેઇન જોવા મળશે, બટ જેટલા બી જોઈન્ટ્સ છે એમાં સરખું પેઇન થાય, પ્લસ સ્વેલિંગ જે છે પ્રેઝન્ટ હશે. ફિંગર્સ ઇમ્પોર્ટન્ટ જે છે એક કી સાઇન એન્ડ સિમ્ટમ છે આનો રૂમેટોઇડ આર્થરાઇટિસ જે છે. ફિંગર્સની અંદર સ્વાન નેક એન્ડ અ બટોનિયર ડિફોર્મિટી જોવા મળશે. જે અહીંયા આગળ તમે ફિંગર્સ જોઈ શકો છો, સ્વાન નેક જે છે ડિફોર્મિટી કે ફિંગર જે છે તો એનું શેપ એવું થઈ જશે જેવો શ્વાનનું નેક હોય છે. એન્ડ બોટોનિયર ડિફોર્મિટી જે છે એમાં પણ સેમ જે છે એ જે ફિંગર્સ જે છે એમાં ડિફોર્મિટી જોવા મળે. કોન્ટ્રેક્ચર ઓફ જોઇન્ટ્સ હાઈ પ્રાયોરિટી જે છે હશે ઇફ જોઈન્ટમાં કોન્ટ્રેક્ચર્સ પ્રેઝન્ટ હોય તો. જોઈન્ટ પેઇન, પેઇન રિલીફ વિથ એક્ટિવિટી. પેઇન જે છે એક્ટિવિટી સાથે અહીંયા રિલીફ થાય છે. મોર પેઇન એટ રેસ્ટ. જે ઓસ્ટિયોઆર્થરાઇટિસ એન્ડ રૂમેટોઇડ આર્થરાઇટિસ જે છે સમટાઈમ્સ જે છે તમને સિમ્ટમ્સ આપી દે ઓર સમટાઈમ્સ જે છે એ જ સિનારીઓ આપી દીધું હોય એન્ડ સિમ્ટમ્સ આપીને તમને એવું આઈડેન્ટિફાઈ કરવાનું કે બંનેમાંથી કઈ કન્ડિશન્સ હશે ઓર બંને કન્ડિશન આપી દીધી હોય કે રૂમેટોઇડ આર્થરાઇટિસ એન્ડ ઓસ્ટિયોઆર્થરાઇટિસ એન્ડ ટિક માર્ક કરવાનું કે એના સિમ્ટમ્સ કયા કયા છે. સો અહીંયા આગળ જે છે ડિફરન્સ યાદ રાખજો. રૂમેટોઇડ આર્થરાઇટિસ જે છે એની અંદર પેઇન રિલીફ થશે, એક્ટિવિટી જે છે એની સાથે, એન્ડ જ્યારે રેસ્ટ કરશે ક્લાયન્ટ ત્યારે મોર પેઇન જે છે પ્રેઝન્ટ હશે. જ્યારે જે ઓસ્ટિયોઆર્થરાઇટિસ જે છે એમાં એકદમ ઓપોઝિટ હોય છે. પેઇન જે છે એ રેસ્ટ કરશે એટલે રિલીફ થશે એન્ડ એક્ટિવિટી પરફોર્મ કરશે એટલે પેઇન સ્ટાર્ટ થઈ જશે. એજ્યુકેશન, pain control, assess pain levels, do not elevate the knees with pillow at night. નાઇટ ટાઈમમાં જે છે જે પિલો જે છે એનો સપોર્ટ આપીને નીઝને એલિવેટ નહીં કરવાના. એક્સરસાઇઝ લો ઇમ્પેક્ટ સ્વિમિંગ જે છે એ જે છે એક્સરસાઇઝમાં એના પર એજ્યુકેશન પ્રોવાઈડ કરી શકો છો. હીટ એન્ડ કોલ્ડ ટુ અફેક્ટેડ જોઇન્ટ્સ, વોર્મ શાવર ઓર બાથ બિફોર બેડ. ફાર્મેકોલોજી જે છે મેનેજમેન્ટ એમાં નોન-સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ બીકોઝ ઓટોઇમ્યુન ડિઝીઝ જે છે એના લીધે ઇન્ફ્લામેશન પ્રેઝન્ટ હોય છે. સ્ટીરોઇડ્સ
જે NSAIDs જે છે વર્ક ના કરે તો પછી આપણે સ્ટીરોઇડ્સ પ્રોવાઈડ કરીએ છીએ અને મિથોટ્રેક્સેટ જે છે એ બી પ્રોવાઈડ કરી શકાય. સો અહીંયા જે છે એ કમ્પ્લીટ થાય છે. મસ્ક્યુલોસ્કેલેટલ મેડિકેશન્સ છે. ફર્સ્ટ સ્કેલેટલ મસલ રિલેક્સન્ટ્સ. સ્કેલેટલ મસલ જે છે એને રિલેક્સેશન માટે મેડિકેશન્સ પ્રોવાઈડ કરવામાં આવે છે. સ્કેલેટલ મસલ રિલેક્સન્ટ્સ act directly on the neuromuscular junction and act indirectly on the central nervous system. જે સ્કેલેટલ મસલ રિલેક્શન્સ છે ડાયરેક્ટલી ન્યુરોમસ્ક્યુલર જંક્શન જે છે એના પર એક્ટ કરશે એન્ડ ઇનડાયરેક્ટલી સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ જે છે એના પર બી ઇફેક્ટ કરશે. Centrally acting muscle relaxants depress neuron activity in the spinal cord or brain. જે સેન્ટ્રલી એક્ટિંગ મસલ રિલેક્સન્સ હશે એ ન્યુરોન જે છે એની એક્ટિવિટીને ડિપ્રેસ કરશે સ્પાઇનલ કોર્ડ એન્ડ બ્રેઇન જે છે એમાં. Peripherally acting muscle relaxants act directly on the skeletal muscles, interfering with calcium release from muscle tubules and thus preventing the fibers from contracting. પેરિફરી ની અંદર જો મસલ રિલેક્શન્સ જે છે એના પર એક્ટ કરતા હશે તો ડાયરેક્ટલી જે છે સ્કેલેટલ મસલ જે છે એના પર ઇફેક્ટ કરશે મેડિકેશન. જે પહેલા આગળ જોયું હતું કે કઈ રીતે મસલ કોન્ટ્રેક્શન રિલેક્સેશન થાય છે. મસલ કોન્ટ્રેક્શન માટે જે એટીપી ઇમ્પોર્ટન્ટ હોય છે અને કેલ્શિયમ ઇમ્પોર્ટન્ટ હોય છે. નાવ જે આ મસલ રિલેક્શન છે એ શું કરશે કેલ્શિયમ જે છે એના રિલીઝની અંદર ઇન્ટરફિયર કરશે. કેલ્શિયમ રિલીઝ નહીં થાય કેલ્શિયમ જે છે એ મસલ્સ જે છે એમને મળશે એટલે મસલ કોન્ટ્રેક્શન નહીં થાય અને મસલ જે છે એનું રિલેક્સેશન થશે. સો આ રીતે જે છે એ વર્ક કરે. સ્કેલેટલ મસલ relaxants are used to prevent or relieve muscle spasm and treat spasticity associated with spinal cord disease or lesions, acute painful musculoskeletal conditions, and chronic debilitating disorders such as multiple sclerosis, stroke or cerebral palsy. Skeletal muscle relaxants જે છે એ જનરલી મસલ સ્પાઝમ જે છે એને રિલીવ કરે છે અને પ્રિવેન્ટ કરે છે. જે સ્પાઇનલ કોર્ડ ડિઝીઝ જે છે એના રિલેટેડ જેટલા બી સ્પાસ્ટિસિટી પ્રેઝન્ટ હોય તો સ્પાઝમ જે થઈ ગયું હશે એને રિલીવ કરવા માટે યુઝ કરવામાં આવે. Skeletal muscle relaxants are contraindicated in client with severe liver, renal, and heart disease. These medications are often metabolized in the liver or excreted by the kidneys. જે સ્કેલેટલ મસલ રિલેક્શન્સ છે કોન્ટ્રાઇન્ડિકેટેડ છે ઇફ ક્લાયન્ટ જે છે એમાં સિવિયર લીવર રિનલ ઓર હાર્ટ ડિઝીઝ હોય તો એ મેડિકેશન્સ જે છે કોન્ટ્રાઇન્ડિકેટેડ છે બિકોઝ મસલ રિલેક્શન્સ જે છે એનું મેટાબોલિઝમ જે છે એ લીવર થ્રુ થતું હોય એન્ડ એક્સક્રીશન જે છે એ કિડનીઝ થ્રુ થતું હોય. નાઉ રિનલ જે છે એના ડિઝીઝ છે લીવરના ડિઝીઝ છે બંનેના ડિઝીઝ હોય ઓર કોઈ બી એક જે છે એમાં ડિઝીઝ પ્રેઝન્ટ હોય તો મેડિકેશનનું મે બી મેટાબોલિઝમ નહીં થાય ઓર મે બી એક્સક્રીશન જે છે પ્રોપરલી નહીં થાય એટલા માટે કોન્ટ્રાઇન્ડિકેટેડ છે. Skeletal muscle relaxants should not be taken in CNS depressions with CNS depressions. જ્યારે CNS depressions લેતા હોઈએ ત્યારે જે સ્કેલેટલ મસલ રિલેક્શન્સ જે છે એ યુઝ નથી કરતા. આગળ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ડિપ્રેશન્સ જે છે એની મેડિકેશન્સ કદાચ કોઈ વાર આગળ આવી હતી યાદ હોય તો તમને તો એ મેડિકેશન્સ જે છે એની સાથે આપણે કોન્ટ્રાઇન્ડિકેશનની અંદર હતું કે સ્કેલેટલ મસલ રિલેક્શન સાથે આપણે નથી લેતા such as barbiturate, opioids, alcohol, sedatives, hypnotics or tricyclic antidepressants. આ બધી મેડિકેશન્સ છે કે સીએનએસ જે છે એને ડિપ્રેસ કરે છે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને અફેક્ટ કરશે એને ડિપ્રેસ કરશે. આ મેડિકેશનની સાથે મસલ રિલેક્શન જે છે એનો યુઝ નહીં કરવાનો. સાઇડ એન્ડ એડવર્સ ઇફેક્ટ dizziness and hypotension, drowsiness and muscle weakness, dry mouth, gastrointestinal upset, photosensitivity and liver toxicity. સાઇડ ઇફેક્ટ જે છે એમાં ડ્રાઉઝીનેસ મસલ વીકનેસ પ્રેઝન્ટ હોય ડિઝીનેસ જે છે પ્રેઝન્ટ હશે લીવર ટોક્સિસિટી મે બી થઈ જાય જો એની સાઇડ ઇફેક્ટ જે થશે તો બીકોઝ મેટાબોલિઝમ જે છે એનું લીવરમાં થતું હોય છે એટલા માટે ફોટોસેન્સિટિવિટી ડ્રાય માઉથ જીઆઈ અપસેટ જે છે પ્રેઝન્ટ હશે. ઇન્ટરવેન્શન્સ obtain medical history and ask about current medication being taken. ઇન્ટરવેન્શન્સ જે મેડિકેશન પ્રોવાઈડ કરો તો પહેલા જે છે મેડિકલ હિસ્ટ્રી કલેક્ટ કરો કરન્ટલી જે છે કઈ મેડિકેશન્સ એ લોકો જે છે એ એડમિનિસ્ટર કરી રહ્યા છે એ તમારે ચેક કરવાની. એન્ડ મોનિટર વાઇટલ સાઇન્સ, મોનિટર ફોર સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ઇફેક્ટ્સ, assess for risk of injury
and assess involved joints and muscles for pain and mobility. CNS જે છે એની પર કઈ ઇફેક્ટ થાય છે એ મોનિટર કરવાની, રિસ્ક ફોર ઇન્જુરી છે કે નહીં એ ચેક કરો, એન્ડ જે બી જોઈન્ટ્સ ઇન્વોલ્વ હોય, મસલ્સ ઇન્વોલ્વ હોય તો એમાં પેઇન એન્ડ મોબિલિટી જે છે એના માટે અસેસમેન્ટ કરવાનું. મોનિટર renal function studies, instruct the client to take the medication with food to decrease gastrointestinal upset. Instruct the client to report adverse effects. Instruct the client to avoid alcohol and central nervous system depressants. આગળ જ જોયું કે જેટલા બી સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ જે છે એને અફેક્ટ કરતા હોય એવી મેડિકેશન્સ જે છે ઓર સબસ્ટન્સ જે છે એની સાથે સ્કેલેટલ મસલ રિલેક્શન્સ જે છે એને યુઝ નથી કરતા. એ સ્કેલેટલ મસલ રિલેક્શન મેડિકેશન જે છે એ એડમિનિસ્ટર કરી રહ્યા હોય ક્લાયન્ટમાં તો ક્લાયન્ટની ઇન્સ્ટ્રક્શન્સ ફોલો કરવાના કે CNS depressants એન્ડ આલ્કોહોલ જે છે એને અવોઇડ કરે. Instruct the client to avoid activities requiring alertness such as driving or operating equipments. કોઈ બી એક્ટિવિટી હોય કે જેમાં અલર્ટનેસ નીડેડ હોય તો એવી એક્ટિવિટી જે છે એને અવોઇડ કરવા માટે ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો. Monitor liver function test when client is taking a skeletal muscle relaxant because hepatotoxicity can occur. Liver function test જે છે એ મોનિટર કરીએ છીએ જ્યારે બી આપણે મસલ રિલેક્શન જે છે એ મેડિકેશન પ્રોવાઈડ કરતા હોઈએ ત્યારે, બિકોઝ હિપેટોટોક્સી મે બી પ્રેઝન્ટ હોય, હિપેટોટોક્સિસિટી જે છે પ્રેઝન્ટ હશે, જે લીવર જે છે એના પર ઇફેક્ટ થશે તો એના લીધે લીવર ફંક્શન ટેસ્ટ ચેક કરીએ છીએ. નર્સિંગ કન્સિડરેશન્સ, બેક્લોફેન જે છે એ skeletal muscle relaxation છે. Now, baclofen causes CNS effects such as drowsiness, dizziness, weakness, and fatigue, and also causes nausea, constipation, and urinary retention. Baclofen જે છે એ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ જે છે એના પર ઇફેક્ટ કરશે. એના લીધે જે છે એ drowsiness ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, મે બી dizziness પ્રેઝન્ટ હોય, weakness and fatigue. Also nausea, constipation, and urinary retention જે છે એ મે બી પ્રેઝન્ટ હોય. Administer with caution in client with renal or hepatic dysfunction or a seizure disorder. Baclofen can administer by primary healthcare provider through intrathecal infusion using an implantable pump or by direct intrathecal administration over 1 minute. Baclofen જે છે જે intrathecal જે છે એ રૂટથી પ્રોવાઈડ કરી શકાય છે. સ્પાઇનલ કોર્ડ જે છે એની અંદર જે છે તમારે એમાં જે છે તમે ઇન્જેક્શન જે છે એ એડમિનિસ્ટર કરીને મેડિકેશન જે છે પ્રોવાઈડ કરી શકો છો. ઇન્ટ્રાથિકલ રૂટ જે છે એનો યુઝ કરી શકો છો, ઓર મે બી ઇમ્પ્લાન્ટેબલ પંપ જે છે એ હોઈ શકે છે કે પંપ ઇમ્પ્લાન્ટ કરી દે, એની જાતે જે છે મેડિકેશન રિલીઝ થયા કરે એના જે ટાઈમ સેટ કરેલો હોય એના બેઝ પર. Instruct the client with an implantable pump to maintain medication refill appointments to prevent pump from emptying and experiencing sudden withdrawal symptoms which could be life threatening. ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો કે જે ઇમ્પ્લાન્ટેબલ પંપ હોય છે એમાં મેડિકેશન રિફિલ જે છે એને મેન્ટેન રાખવાનું, એન્ડ જે પંપ જે છે એને એમ્પ્ટી નહીં થવા દેવાનો. ઇફ એમ્પ્ટી થઈ જશે પંપ તો સડનલી વિડ્રોઅલ સિમ્ટમ્સ જે છે સ્ટાર્ટ થઈ જશે જે લાઈફ થ્રેટનિંગ હોઈ શકે છે. સ્કેલેટલ મસલ રિલેક્સન્સ છે બેક્લોફેન, કેરિસોપ્રોડોલ, ક્લોરાઝોઝેક્સોન and cyclobenzapine, dantrolene, diazepam, metaxalone, methocarbamol, orphenadrine, and tizanidine are the skeletal muscle relaxants. And carciprodol, advise client to take the medication with food to prevent GI upset. જ્યારે મેડિકેશન પ્રોવાઈડ કરતા હોય ત્યારે ક્લાયન્ટને એડવાઇસ કરો કે ફૂડ જે છે એની સાથે મેડિકેશન લે GI upset જે છે એને પ્રિવેન્ટ કરવા. Instruct client to report any rash or hypersensitivity to PHCP. Chlorzoxazone, monitor the client for hypersensitivity reactions such as urticaria, redness or itching, and possibly angioedema. એન્જિયોએડિમા જે છે એના માટે મોનિટર કરવાના ક્લાયન્ટને રેડનેસ ઓર ઇચિંગ પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરો. અર્ટિકારિયા જે છે એટલે કે રેશિસ જે છે એ પ્રેઝન્ટ છે કે નહીં એ પણ ચેક કરો. ક્લોરાક્ઝેઝોન may cause malaise and may cause the urine to turn orange or red. મેડિકેશન્સ જે છે
સો એના લીધે મલેસ પ્રેઝન્ટ હોય એન્ડ મે બી મેડિકેશનની ઇફેક્ટના લીધે યુરિન જે છે એનો કલર ચેન્જ થઈ જશે, મે બી ઓરેન્જ ઓર રેડ થઈ જાય. તો ક્લાયન્ટ જે છે એમને ઓલરેડી ઇન્ફોર્મ કરી દો મેડિકેશન જે છે એની ઇફેક્ટના લીધે યુરિનનો કલર ચેન્જ થાય છે. તો ક્લાયન્ટ જે છે એ એન્જિયસ થઈ જશે. કેન કોઝ હિપેટાઇટિસ એન્ડ હિપેટિક નેક્રોસિસ. હિપેટાઇટિસ મે બી પ્રેઝન્ટ હોય ઓર હિપેટિક નેક્રોસિસ જે છે એ સ્ટાર્ટ થઈ જાય ક્લાયન્ટમાં મેડિકેશન જે છે એની સાઇડ ઇફેક્ટના લીધે. Cyclobenzaprine. Cyclobenzaprine is contraindicated in clients who have received monoamine oxidase inhibitors within 14 days of initiation of cyclobenzaprine therapy and in clients with cardiac disorder. Cyclobenzaprine જે છે if monoamine oxidase inhibitors જે છે એ રિસીવ કર્યા હોય ક્લાયન્ટમાં contraindicated છે. અહીંયા અસેસમેન્ટ જે છે એના માટે એટલે કે ક્લિનિકલ જજમેન્ટ જે છે એના બેઝ પર એક સિનારીઓ આપ્યો છે. કયો એક્શન લેશો? ક્લાયન્ટ ઇઝ સીન ઇન હેલ્થકેર ક્લિનિક કમ્પ્લેનિંગ ઓફ muscle spasm following back injury that occur when moving furniture at home. Primary healthcare provider suggests cyclobenzaprine to relieve the muscle spasm. The nurse reviews client's medical record and notes that the client is currently taking phenelzine to treat depression. The nurse would take the following actions. Now, key actions જે છે nurses લેશે. First, seek health information from client and confirm that client is currently taking phenelzine. Medication client currently લે છે કે નહીં એ પહેલા કન્ફર્મ કરવાનું. સો જે હેલ્થ ઇન્ફોર્મેશન જે છે એ કલેક્ટ કરો ક્લાયન્ટની. Notify the PHCP that the client is taking a monoamine oxidase inhibitor, a contraindication to taking cyclobenzaprine. PHCP જે છે એમને નોટિફાઈ કરો કે ક્લાયન્ટ જે છે એ મેડિકેશન જે છે કે મોનોમાઇન ઓક્સિડેઝ ઇન્હિબિટર જે છે કરન્ટલી કન્ઝ્યુમ કરી રહ્યું છે, બિકોઝ PHCP ને નોટિફાઈ કરવું ઇમ્પોર્ટન્ટ છે કેમ કે કોન્ટ્રા ઇન્ડિકેટેડ છે. ઇફ MAO વાઇઝ જે છે લેતા હોય ક્લાયન્ટ તો તમે સાયક્લોબેન્ઝેપ્રિન જે છે પ્રોવાઈડ ના કરી શકો. ડોક્યુમેન્ટ ઇન્ફોર્મેશન એન્ડ દેટ ધ PHCP વોઝ નોટિફાઈડ. ઇન્ફોર્મેશન જે છે એને ડોક્યુમેન્ટ કરો. PHCP જે છે પણ નોટિફાઈ કર્યું તમે એમને એ બી નોટિફાઈ કરો. Cyclobenzaprine should be used only for short term therapy. Short term therapy માટે just જે છે એનો યુઝ કરવાનો. Cyclobenzaprine has significant anticholinergic atropine like effects and should be used with caution in client with history of urinary retention, angle closure glaucoma or increase intraocular pressure. સેમ એટ્રોપિન જે છે એના જેવી ઇફેક્ટ હશે જ્યારે બી મેડિકેશન એડમિનિસ્ટ્રેશન કરશો ત્યારે. સો જે બી ક્લાયન્ટ જે છે એમનામાં હિસ્ટ્રી ઓફ યુરિનરી રિટેન્શન હોય, ક્લોઝ એન્ગલ ગ્લુકોમા હોય ઓર ઇન્ટ્રાક્યુલર પ્રેશર ઇન્ક્રીઝ હોય એવા ક્લાયન્ટ્સમાં વિથ કોશન યુઝ કરવાની. Dantrolene acts directly on skeletal muscles to relieve spasticity. ડાયરેક્ટલી સ્કેલેટલ મસલ જે છે એના પર ઇફેક્ટ કરશે. સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ જે છે એમાં એના પર ડાયરેક્ટલી ઇફેક્ટ નહીં કરે, સ્કેલેટલ મસલ જે છે એના પર ઇફેક્ટ કરશે. લીવર ડેમેજ ઇઝ ધ મોસ્ટ સિરિયસ એડવર્સ ઇફેક્ટ. liver damage is any most serious adverse effect. Liver function values should be monitored before the initiation of treatment and during treatment, because liver damage થાય છે તો obviously આપણે liver function ની values monitor કરતા રહીશું. Dantrolene can cause gastrointestinal bleeding, urinary frequency, impotence, photosensitivity, rash and muscle weakness. Maybe જે મેડિકેશન જે છે એની મેબી સાઇડ ઇફેક્ટ્સ જે છે એના લીધે GI બ્લીડિંગ પ્રેઝન્ટ હોય, યુરિનરી ફ્રીક્વન્સી, ઇમ્પોર્ટન્સ ઓર ફોટોસેન્સિટિવિટી, રેશિસ જે છે પ્રેઝન્ટ હોય સ્કિનની ઉપર ઓર મસલ વીકનેસ જે છે એ જોવા મળે. Instruct the client to wear protective clothing when in sun. Now photosensitivity હશે ક્લાયન્ટમાં તો એટલા માટે ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો કે પ્રોટેક્ટિવ ક્લોથિંગ જે છે વેર કરે સન જે છે એનાથી પ્રોટેક્શન માટે. Instruct the client to notify the PHCP if rash, bloody or teary stools or yellow discoloration of the skin or eye occurs. ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન કરો કે PHCP ને નોટિફાઈ કરે ઇફ કોઈ એલર્જીક રિએક્શન જેવું જોવા મળે, એટલે કે રેશિસ પ્રેઝન્ટ હોય, જે સ્ટૂલ્સ જે છે એમાં ટેરી સ્ટૂલ હોય ઓર બ્લડી સ્ટૂલ હોય, યલો ડિસ્કલરેશન સ્કિન જે છે એનું પ્રેઝન્ટ હોય
તો એન્ડ આઈઝમાં ડિસ્કલરેશન જે છે યલોઇશ ડિસ્કલરેશન હોય તો પીએચસીપીને નોટિફાય કરે, બિકોઝ જે યલો ડિસ્કલરેશન જે છે એ છે લીવર ટોક્સિસિટી or લીવર ડેમેજ જે છે એની સાઇન્સ હોય. Diazepam acts on central nervous system to suppress spasticity, does not affect skeletal muscle directly. Sedation commonly occurs. Diazepam જે છે CNS પર ઇફેક્ટ કરશે અને sedation present હોય છે. Methocarbamol, the parenteral form is contraindicated in clients with renal impairment. જે parenteral form હોય છે એ renal impairment વાળા clientમાં provide નથી કરતા. The parenteral form can cause hypotension, bradycardia, anaphylaxis, seizures, especially when the medication is given too rapidly. Medication જે છે આપણે if too rapidly provide કરશું તો એના લીધે સાઇડ ઇફેક્ટ જે છે એ મે બી પ્રેઝન્ટ હોય. હાઇપોટેન્શન જોવા મળે ક્લાયન્ટમાં, બ્રેડિકાર્ડિયા, પલ્સ રેટ જે છે ડિક્રીઝ થશે, એનાફ્લેક્સિસ રિએક્શન પ્રેઝન્ટ હોય ઓર સીઝર્સ જે છે એ પ્રેઝન્ટ હશે. મોનિટર સાઇટ ફોર એક્સ્ટ્રાવેઝેશન which can result in thrombophlebitis and tissue clogging. એક્સ્ટ્રાવેઝેશન જે છે એના માટે મોનિટર કરો કે મેડિકેશન પ્રોવાઈડ કરી રહ્યા છો તો ટિશ્યુ જે છે એમાં એન્ટર નથી થતા, બીકોઝ એના લીધે ટિશ્યુઝ જે છે ડેમેજ થશે, પ્લસ થ્રોમ્બોફ્લેબાઇટિસ જે છે થવાના પણ રિસ્ક ઇન્ક્રીઝ થઈ જાય છે. મિથોકાર્બેમોલ may cause the urine to turn brown, black or green. maybe મેડિકેશનની ઇફેક્ટના લીધે યુરિન જે છે એનો કલર ચેન્જ થશે. Inform client to notify the PHCP if blur vision, nasal congestion, urticaria or rash occurs. Urticaria present hoy or rashes present hoy, nasal congestion hoy, blur vision, any of the sign, any one of the sign જે છે આમાં કોઈ બી present હોય તો PHCP ને notify કરે. Tizanidine and metaxalone can cause liver damage. Orphanedrine has significant anticholinergic atropine-like effects and should be used with caution in client with history of urinary retention, close angle glaucoma, increased intraocular pressure. Safety is primary concern when client is taking skeletal muscle relaxation because these medications cause drowsiness. Important point છે, safety is primary concern because medications જે છે એ ડાયરેક્ટલી સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ પર ઓર ઇનડાયરેક્ટલી સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ પર ઇફેક્ટ કરે છે, એના લીધે ડ્રાઉઝીનેસ જે છે એ પ્રેઝન્ટ હોય છે, એટલા માટે સેફટી જે છે એ પ્રાઇમરી કન્સર્ન હશે જ્યારે સ્કેલેટલ મસલ રિલેક્સન્સ જે છે એ પ્રોવાઈડ કરતા હશો ક્લાયન્ટમાં ત્યારે. સેકન્ડ છે એન્ટી ગાઉટ મેડિકેશન્સ. એન્ટી ગાઉટ મેડિકેશન્સ ગાઉટ જે છે કન્ડિશનની અંદર જે પ્યુરિન જે છે એનું લેવલ ઇન્ક્રીઝ થઈ જાય, યુરિક એસિડ જે છે એ ઇન્ક્રીઝ થઈ જશે ઓર જે યુરિક એસિડ જે છે એનું એક્યુમ્યુલેશન જે છે એ જોઈન્ટ્સમાં જોવા મળે. તો એન્ટી ગાઉટ મેડિકેશન્સ જે છે એ જે યુરિક એસિડ જે છે એનું પ્રોડક્શનને રિડ્યુસ કરશે and increase uric acid excretion to prevent and relieve gout or to manage hyperuricemia. મેડિકેશન્સ જે છે એ શું કરશે, જનરલી જે યુરિક એસિડ અક્યુમ્યુલેશન થયું છે તો એના માટે એનું પ્રોડક્શન ડિક્રીઝ કરી દેશે, રિડ્યુસ કરી દેશે એન્ડ એનું એક્સક્રેશન ઇન્ક્રીઝ કરી દેશે કે જેનાથી ગાઉટ જે છે એના સિમ્ટમ્સની અંદર રિલીવ જે છે પ્રોવાઈડ કરી શકીએ ઓર એને પ્રિવેન્ટ કરી શકીએ. એલોબ્રુઇનોલ, કોલ્કિસિન, probenecid and febuxostat are medications provided for gout disease. Non-steroidal anti-inflammatory drugs, NSAIDs, are used for their anti-inflammatory effects and to relieve pain during an acute gouty attack. Gout જે છે એના અટેક્સ હોય, એક્યુટ અટેક જે પ્રેઝન્ટ હોય તેમાં ઇન્ફ્લામેશન જે છે એને રિડ્યુસ કરવા માટે આપણે નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લામેટરી drugs જે છે પ્રોવાઈડ કરી શકીએ છીએ. Glucocorticoid may be prescribed to reduce inflammation during an acute gout attack. Anti-gout medication should be used cautiously in clients with gastrointestinal and renal, cardiac or hepatic disease. Now, side effect and adverse effect: headaches, nausea, vomiting and diarrhea, bloody dyscrasias such as bone marrow depressions or blood જે છે જનરલી એ જે છે સિસ્ટમ જે છે સર્ક્યુલેટરી સિસ્ટમને ડેમેજ કરશે, બોન મેરો જે છે એનું ડિપ્રેશન જોવા મળે. ફ્લશ, સ્કિન એન્ડ રેશ, યુરિક એસિડ, કિડની સ્ટોન, સોર ગમ્સ એન્ડ મેટાલિક ટેસ્ટ જે છે એ માઉથની અંદર તમને જોવા મળશે. ઇન્ટરવેન્શન્સ કયા લેવાના, તો ફર્સ્ટલી અસેસ સીરમ યુરિક એસિડ લેવલ,
Monitor intake and output. Maintain fluid intake of at least 2000 to 3000 ml per day to prevent kidney stones, because uric acid kidney stone જે છે પ્રેઝન્ટ હોય છે એને પ્રિવેન્ટ કરવા માટે ફ્લુઇડ ઇન્ટેક જે છે એને ઇન્ક્રીઝ કરી દેવાનું. મોનિટર કમ્પ્લીટ બ્લડ સેલ કાઉન્ટ એન્ડ renal and liver function studies. Blood ડિસ્ક્રેશિયસ જે છે તો એમાં જે જનરલી બોન મેરો ડિપ્રેશન હશે એના લીધે જે બ્લડ સેલ્સ જે છે એના કાઉન્ટ જે છે ડિક્રીઝ થઈ ગયા છે, એટલા માટે આપણે કમ્પ્લીટ બ્લડ સેલ કાઉન્ટ જે છે એ મોનિટર કરીએ છીએ. રિનલ એન્ડ લિવર ફંક્શન ટેસ્ટ જે છે એ પરફોર્મ કરીએ છીએ. Instruct the client to avoid alcohol and caffeine because these products can increase uric acid levels. ક્લાયન્ટ જે છે એમને કહેવાનું alcohol and caffeine જે છે એને અવોઇડ કરે. Encourage client to comply with therapy to prevent elevated uric acid levels which can trigger a gout attack. ક્લાયન્ટને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો કે જે મેડિકેશન્સ પ્રોવાઈડ કરે છે ઓર જે કમ્પ્લીટ કોર્સ જે છે એને કરે, બિકોઝ મેડિકેશન જે છે એ થેરાપી જે છે એમાં કોઈ એને જે છે સ્ટોપ કરી દેશે ઓર ટાઈમ પર મેડિકેશન્સ જે છે નહીં લે, થેરાપી જે છે એની સાથે કોઓર્ડિનેટલી વર્ક નહીં કરે તો એના લીધે યુરિક એસિડ લેવલ જે છે એલિવેટ થઈ જશે એન્ડ ગાઉટ અટેક જે છે એ ટ્રિગર થશે. ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ ટુ અવોઇડ ફૂડ્સ હાઈ ઇન પ્યુરિન such as wine, alcohol, organ meats, sardines, salmons, scallops and gravy. So medications જે છે જ્યારે ક્લાયન્ટ જે છે એ કન્ઝ્યુમ કરી રહ્યા હોય ત્યારે ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરવાના જે હાઈ પ્યુરિન ડાયટ જે છે એને અવોઇડ કરે. Instruct the client to take medication with food to decrease gastric irritation. Instruct the client to report adverse effects to PHCP. Caution the client not to take aspirin with these medications because this could trigger a gout attack. જે gout જે છે anti-gout medications જે છે એની સાથે એસ્પિરિન જે છે એને નહીં લેવાની, બિકોઝ એસ્પિરિન જે છે એના લીધે પણ ગાઉટના એટેક્સ જે છે એ ટ્રિગર કરી શકે છે. Nursing consideration, allopurinol can increase the effect of warfarin and oral hypoglycemic agents. So allopurinol જે છે તો ઇફ એ પ્રોવાઈડ કરવામાં આવે ક્લાયન્ટમાં તો એના લીધે જે વાર્ફેરિન જે છે એની ઇફેક્ટ ઇન્ક્રીઝ થશે એન્ડ ઓરલ હાઇપોગ્લાઇસેમિક એજન્ટ જે છે એની પણ ઇફેક્ટ ઇન્ક્રીઝ થાય. Instruct the client not to take large doses of vitamin C while taking allopurinol because kidney stones may occur. વિટામિન સી જે છે એ લાર્જ ડોઝની અંદર નહીં લેવાના જ્યારે એલોપિરિનોલ લેતા હોય ત્યારે, બિકોઝ વિટામિન સી જે છે ઇફ એનો ડોઝ ઇન્ક્રીઝ થઈ જશે તો એના લીધે કિડની સ્ટોન જે છે એ ફોર્મ થશે. Hypersensitivity syndrome, rare, can occur characterized by rash, fever, eosinophilia, and liver and kidney alterations. Medication is withheld and PHCP is notified. Advise the client to minimize exposure to sunlight and have an annual examination because visual changes can occur from prolonged use of allopurinol. Client જે છે એમ physical examination perform કરવાનું and visual changes may be પ્રેઝન્ટ હોય ક્લાયન્ટમાં તો એન્યુઅલી જે છે આઈ એક્ઝામિનેશન જે છે કરવા માટે ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો. કોલ્કિસિન જે છે યુઝ વિથ કોશન ઇન ઓલ્ડર ક્લાયન્ટ્સ, debilitated clients and clients with cardiac, renal and gastrointestinal disease. If gastrointestinal symptoms occur, nausea, vomiting, diarrhea or abdominal pain present હોય, the medication is withheld and PHCP is notified. Probenecid, mild gastrointestinal effect can occur and can be reduced by taking medication with food. Medication જે છે ફૂડની સાથે તમારે મેડિકેશન્સ લેવાની કે જેનાથી જે જીઆઈ ઇફેક્ટ જે છે એને તમે રિડ્યુસ કરી શકો છો. એસ્પિરિન and other salicylates interfere with uricosuric action of medication. એસ્પિરિન જે છે અને બીજા જે સેલિસિલેટ્સ હોય છે, સેલિસિલિક એસિડ જે છે સેલિસિલિક એસિડ જે છે એના જે કમ્પાઉન્ડ જે છે એમાંથી બન્યા હોય એવી મેડિકેશન્સ જે છે એ એન્ટી-ગાઉટ મેડિકેશન જે છે એની ઇફેક્ટ જે છે એમાં ઇન્ટરફિયર કરી શકે છે તો એને અવોઇડ કરવાની. The concurrent use of anti-gout medication and aspirin causes elevated uric acid levels. Sorry.
The client should be instructed to take acetaminophen if prescribed rather than aspirin. Concurrent use જે છે એ એન્ટીગાઉટ મેડિકેશનનો એન્ડ એસ્પિરિન જે છે એનો કરશે તેનાથી યુરિક એસિડ લેવલ ઇન્ક્રીઝ થશે. એટલે ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન પ્રોવાઈડ કરો કે એસિટામિનોફિન જે છે એ લાય એસ્પિરિન જે છે એના પ્લેસ પર. એન્ટી આર્થ્રાઇટિક મેડિકેશન્સ Rheumatoid arthritis occurs as inflammation progresses into synovial, cartilage, and bone. If this inflammation is not controlled, it will lead to joint destruction, thus affecting client mobility and comfort. Rheumatoid arthritis જે છે inflammation present હશે, જે synovial જે છે cartilage and bone જે છે એમાં inflammation હશે. If એને control કરવામાં નહીં આવે તો પછી એના લીધે joint destruction જે છે એ જોવા મળશે. એના લીધે ક્લાયન્ટની મોબિલિટી જે છે અફેક્ટેડ થશે એન્ડ કમ્ફર્ટ અફેક્ટેડ થશે. The focus of treatment is early diagnosis and aggressive treatment to preserve joint function. Medication therapy includes NSAIDs, non-steroidal, anti-inflammatory drugs, glucocorticoids, disease-modifying anti-rheumatic drugs, and biologic disease-modifying anti-rheumatic drugs. Biologic disease-modifying anti-rheumatics drugs include abatacept, anakinra, and adalimumab, etanercept, infliximab, and rituximab. Side and adverse effect include injection site reaction, headache, rashes, nausea, fatigue, abdominal pain, increased risk of serious infections, tuberculosis, and increased risk of malignancy. Now, DMARDs, disease modifying anti-rheumatic drugs, it includes hydrochloroquine, methotrexate, leflunomide, azathioprine, cyclosporine, sulfasalazine. Side and adverse effect include injection site inflammation and pain, ecchymosis, edema, neutropenia, low platelet and infection, fatigue, headache, nausea, vomiting, and flu-like symptoms, liver damage, and allergic response. Disease modifying anti-rheumatic drugs જે છે એમાં other medications કઈ ઇન્ક્લુડ કરવામાં આવે છે તો હાઇડ્રોક્લોરોક્વિન હોય છે, મેથોટ્રેક્ઝેટ છે, સાયક્લોસ્પોરિન છે, સલ્ફાસેલેઝાઇન જે છે ઇન્ક્લુડ થાય છે. સાઇડ ઇફેક્ટ્સ જે છે એની તો જે ઇન્જેક્શન સાઇડ જે છે તે ઇન્ફ્લામેશન એન્ડ પેઇન પ્રેઝન્ટ હશે, પ્લસ ન્યુટ્રોપિનિયા જે છે એ પ્રેઝન્ટ હશે. WBC કાઉન્ટ જે છે એ ડિક્રીઝ થઈ ગયા હશે, લો પ્લેટલેટ કાઉન્ટ હશે, ઇન્ફેક્શન પ્રેઝન્ટ હશે બીકોઝ ઓલરેડી WBC કાઉન્ટ જે છે એ ડિક્રીઝ છે, હેડેક, વોમિટિંગ, નોઝિયા, ફ્લુ લાઇક સિમ્ટમ્સ જે છે, લિવર ડેમેજ એન્ડ એલર્જીક રિસ્પોન્સ પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. gold salts જે છે, the use of gold salt has decreased, but their purpose is to reduce the progression of joint damage caused by arthritic processes. Cold toxicity characterized by pruritus, stress, metallic taste, stomatitis, and diarrhea can occur. If toxicity present હોય તો ડાઈમર કેપ્રોલ જે છે એ પ્રિસ્ક્રાઇબ એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન પ્રોવાઈડ કરવામાં આવે છે, જેનાથી ગોલ્ડ જે છે ગોલ્ડ સોલ્ટ યુઝ કરે છે તો એનો એક્સક્રીશન ઇન્ક્રીઝ થશે. ડિઝીઝ મોડિફાઈંગ એન્ટી-rheumatic drugs. Disease modifying anti-rheumatic drugs are effective anti-rheumatic medications that are used to slow the degenerative effect of disorder. Disease modifying anti-rheumatic drugs are usually prescribed secondary to NSAIDs but are often the first choice in treatment of severe arthritis. Interventions instruct the client to monitor for signs of infection, report signs to PHCP. Monitor the injection site for signs of irritation, pain, inflammation, and swelling. Instruct the client to consult with PHCP before receiving live vaccines and to avoid exposure to infection. Now, instructions જે છે ઇન્ફેક્શનની સાઇન પ્રેઝન્ટ હોય તો PHCP જે છે એમને નોટિફાઈ કરીએ છીએ બીકોઝ જે છે એ ઇમ્યુન સિસ્ટમ પર ઇફેક્ટ થશે એટલા માટે. પ્લસ ઇફ ઇન્ફ્લામેશન પ્રેઝન્ટ હોય, ઇન્જેક્શન સાઇડ જે છે ત્યાં ઇરિટેશન ઓર પેઇન પ્રેઝન્ટ હોય, સ્વેલિંગ પ્રેઝન્ટ હોય તો એને મોનિટર કરવાનું.
પીએચસીબી જે છે એની સાથે કન્સલ્ટ કરવા માટે કહેવાનું ક્લાયન્ટને બિફોર રિસીવિંગ લાઈવ વેક્સિન્સ કે જેનાથી ઇન્ફેક્શન જે છે એનાથી એક્સપોઝ ના થાય એટલા માટે ક્લાયન્ટ inform client about the importance of laboratory test for neutrophil counts, white blood cell counts, and platelet counts before initiation of treatment and during treatment. Before providing treatment, જે પણ લેબોરેટરી ટેસ્ટ જે છે પરફોર્મ કરવામાં આવે છે જેમાં ન્યુટ્રોફિલ કાઉન્ટ ચેક કરવામાં આવે, ડબ્લ્યુબીસી કાઉન્ટ ડબ્લ્યુબીસી જે છે ચેક કરવામાં આવે એન્ડ પ્લેટલેટ કાઉન્ટ જે છે ચેક કરવામાં આવે બિફોર ઇનિશિએટિંગ મેડિકેશન એન્ડ ડ્યુરિંગ ટ્રીટમેન્ટ. Abeptacept generally well tolerated. Its most common adverse effects are headache, upper respiratory infection, nasopharyngitis, and nausea. It suppresses immune function, therefore it poses a risk for severe infection. Clients need to be educated on infection risk and need to report suspected infection to their PHCP. Immune system જે છે એના ફંક્શનને સપ્રેસ કરે છે એટલા માટે રિસ્ક ફોર ઇન્ફેક્શન જે છે સિવિયર હશે. ઇફ ઇન્ફેક્શનના સાઇન એન્ડ સિમ્ટમ્સ પ્રેઝન્ટ હોય ઓર સસ્પેક્ટ થયા હોય તો બીસીબીને નોટિફાઈ કરો. Anaginra injection site reactions are common. Pruritus, erythema, rash, and pain present as a adalimumab. Injection site reactions are common, has been associated with neurological injury, numbness, dizziness, tingling, visual disturbances, and weakness in the legs present as a azathioprine, immunosuppressive and anti-inflammatory actions. Toxic effects include hepatitis and blood discresis. Cyclosporin છે તો immunosuppressive actions જે છે એની હોય છે can cause nephrotoxicity જે કિડની જે છે એને અફેક્ટ કરશે and kidneys જે છે એમાં toxicity may be present હોય. Etanercept injection site reactions are common, poses a risk for heart failure, has been associated with CNS, demyelinating disorder, and hematological disorder. જે મેડિકેશન જે છે એના લીધે હાર્ટ ફેલિયરના રિસ્ક હોય છે પ્લસ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ જે છે એમાં માઇલિન શીટ હોય છે તો માઇલિન શીટ જે છે એમાં ડેમેજ થશે, ડીમાઇલિનેટિંગ થશે, એના લીધે ડિસઓર્ડર્સ જે છે પ્રેઝન્ટ હોય છે એન્ડ હિમેટોલોજીકલ ડિસઓર્ડર્સ જે છે એ બી થવાના ચાન્સીસ છે. હાઇડ્રોક્લોરોક્વિન associated with retinal damage. Inform the client to contact PHCP if visual disturbances occur. Leflunomide side and adverse effects include diarrhea, respiratory infection, reversible alopecia, rash and nausea. Medication is hepatotoxic. Liver જે છે એના પર ઇફેક્ટ કરશે. Methotrexate can cause hepatic fibrosis, bone marrow suppression, gastrointestinal ulceration and pneumonitis. આ બધી જે છે બધી મેડિકેશન્સ જે છે એની સાઇડ એન્ડ એડવર્સ ઇફેક્ટ છે ઇફ એ જે છે એડમિનિસ્ટર કરવામાં આવે છે એની સાઇડ ઇફેક્ટ્સ જે છે પ્રેઝન્ટ હશે. Penicillamine can cause bone marrow suppression, autoimmune disorder. Infliximab can cause infusion reactions, fever, chills, pruritus, urticaria, chest pain. Medication is hepatotoxic. And rituximab can cause increased thirst, urination, swelling of hands or feet, or tingling of hands or feet. And PHCP should be notified if any of these occurs. Sulfasalazine, એ બી જે છે મેડિકેશન યુઝ થાય છે. Sulfasalazine can cause gastrointestinal and dermatological reactions, bone marrow suppression and hepatitis. Mostly medications જે છે bone marrow ને જે છે અફેક્ટ કરતી હોય છે and immune system જે છે એને અફેક્ટ કરે છે એટલા માટે ક્લાયન્ટ્સ જે છે એ લોકોને તમારે ઇન્ફેક્શન માટે મોનિટર કરવા પડશે. Tofacitinib contraindicated for client with an active infection, recent live immunization, administration, and hepatic impairment, or those who are lactating. NSAIDs may be prescribed for their anti-inflammatory and analgesic effect. Glucocorticoids જે છે may be prescribed કરવામાં આવે anti-inflammatory effects જે છે એના લીધે. Medications to treat osteoporosis.
Osteoporosis is characterized by decreased bone mass, increased bone fragility. Pore formation જેવું જે છે બોન્સ ની અંદર પ્રેઝન્ટ હોય છે, બોન માસ ડિક્રીઝ થશે, બોન્સ જે છે ફ્રેજાઇલ થશે. Calcium and vitamin D supplementation can reduce the risk of osteoporosis. Calcium maximizes bone growth early in life and maintains bone integrity later in life. Vitamin D ensures calcium absorption. Calcium and vitamin D જે છે એ supplementation એઝ અ સપ્લિમેન્ટેશન તમે પ્રોવાઈડ કરી શકો છો કે જેનાથી ઓસ્ટિયોપોરોસિસ જે છે એને રિસ્ક ડિક્રીઝ થાય છે, રિડ્યુસ થાય છે. કેલ્શિયમ જે છે બોન ગ્રોથ માટે ઇમ્પોર્ટન્ટ હોય છે, જ્યારે વિટામિન ડી જે છે કેલ્શિયમના એબ્ઝોર્પ્શન માટે ઇમ્પોર્ટન્ટ છે. Treatment is aimed at reducing occurrence of fractures by maintaining or increasing bone strength. બોન્સ જે છે ફ્રેજાઇલ છે, તો ટ્રીટમેન્ટ જે છે મેઇન એમ હશે કે જે બોન્સ જે છે એમાં ફ્રેક્ચર ના થાય એ જે છે એ રિડ્યુસ કરવાનું, ફ્રેક્ચર જે છે એના occurrence રિડ્યુસ કરવાનું જે છે કામ છે. એન્ડ બોન જે છે એને સ્ટ્રેન્થન કરવાનું બી ટ્રીટમેન્ટ જે છે એનું એમ હશે. Medications that decrease bone resorption, anti-resorptive, and medications that promote bone formation are used. મેડિકેશન્સ કે જે બોનનું રિઝોર્પ્શન થાય છે, બોનના રિઝોર્પ્શન થવાના લીધે બોન માસ ડિક્રીઝ થાય છે, તો એવી મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે કે બોનના રિઝોર્પ્શન જે છે એને ડિક્રીઝ કરે. એન્ડ મેડિકેશન્સ કે જે બોનના ફોર્મેશન જે છે એને ઇન્ક્રીઝ કરે એવી મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે. એન્ટી-રિઝોર્પ્ટિવ મેડિકેશન્સ ઇન્ક્લુડ રિલોક્સિફેન, calcitonin, and biphosphonates. Teriparatide promotes bone growth. Interventions. Abaloparatide medication if used કરવામાં આવે તો regulates calcium and phosphate metabolism in bone and kidney by binding to parathyroid hormone receptors and stimulate osteoblastic activity. Now medication જે છે calcium અને phosphate નું લેવલ ઇન્ક્રીઝ કરશે bones and kidneys જે છે એની અંદર, and જે osteoblastic activity છે એને stimulate કરશે. Contraindicated in client with existing hypercalcemia and hyperparathyroidism. Assess client's mineral bone density before and during treatment. Monitor for signs and symptoms of orthostatic hypotension following dose administration. Usually occurs within 4 hours of injection. Now, second medication, calcitonin salmon. Calcitonin is secreted by the thyroid gland and inhibits osteoclastic bone resorption. Bone resorption જે છે એને inhibit કરે છે. Thyroid gland જે છે એ calcitonin જે છે એને secrete કરે છે. Instruct client on how to administer the intranasal or subcutaneous form depending on the route prescribed. કઈ રીતે intranasal medication administration કરવાની or subcutaneous form ની અંદર medication કઈ રીતે administration થાય છે. Intranasal route, examine the NSAIDs for irradiation, alternate nostrils for dose. જે intranasal હોય છે તેમાં nose જે છે જે nasal route જે છે એનો યુઝ કરવામાં આવે, એટલા માટે આપણે NSAIDs જે છે જે નોઝના જે ઓપનિંગ જે છે એને આપણે એક્ઝામિન કરીએ છીએ, ઇરિટેશન છે કે નહીં ચેક કરીએ. એન્ડ અલ્ટરનેટ નોસ્ટ્રિલ જે છે એનો યુઝ કરવાનો. ડોઝિસ જે છે એના માટે when calcitonin is taken, it is important to monitor for hypocalcemia. Bisphosphonates inhibit osteoclast mediated bone resorption, thereby increasing total bone mass. Resorption જે છે એને decrease કરશે, bone mass જે છે એ increase થશે. Bisphosphonates include alendronate, resendronate, ibandronate. જેટલા બી પાછળ નેટ લાગે છે because bisphosphonates જે છે એની મેડિકેશન છે બધાની પાછળ નેટ લાગશે. Pamitonate and zoledronic acid. Contraindicated for client with esophageal disorders that can impede swallowing, and for clients who cannot sit or stand for at least 30 minutes. Esophageal disorder હોય એવા ક્લાયન્ટમાં contraindicated છે. એન્ડ જે લોકો એટલીસ્ટ 30 મિનિટ્સ માટે બી ઇફ સ્ટેન્ડ ના રહી શકતા હોય ઓર સિટિંગ પોઝિશનની અંદર ના રહી શકતા હોય એવા ક્લાયન્ટમાં contraindicated. Adverse effects include esophagitis, esophagus જે છે એને ઇફેક્ટ કરશે, so એમાં ઇન્ફ્લેમેશન પ્રેઝન્ટ હશે, muscle pain, ocular problem. Client is in
instructed to contact the PHCP if adverse effect occurs. કોઈ બી adverse effect present હોય તો PHCP જે છે એમને notify કરો. Because of the risk of esophagitis, bisphosphonates must be administered in morning before eating or drinking with a full glass of water. Client must then remain sitting or standing and postpone ingesting anything for at least 30 minutes, 60 minutes with ibradronate medication જે છે. સો એના સાઇડ ઇફેક્ટની અંદર રિસ્ક હોય છે ઇસોફેજાઇટિસ થવાના. તો ઇસોફેજાઇટિસ જે છે ના થાય એના માટે બિસફોસ્ફોનેટ જે છે એ અર્લી મોર્નિંગમાં પ્રોવાઈડ કરી દેવામાં આવે બિફોર ઇટિંગ ઓર ડ્રિંકિંગ વિથ ફૂલ ગ્લાસ ઓફ વોટર મેડિકેશન પ્રોવાઈડ કરો. ક્લાયન્ટને કહેવાનું કે એક જ પોઝિશનમાં રહે, સિટિંગ પોઝિશન ઓર સ્ટેન્ડિંગ પોઝિશનમાં. ઓર જે બીજી કોઈ વસ્તુ જે છે ઇન્જેક્શન કરવાની હોય તો એને પોસ્ટપોન કરી દે ફોર એટલીસ્ટ 30 મિનિટ્સ માટે. Raloxifene anti-resorptive medication, non-bisphosphonate, contraindicated in client who have a history of venous thrombotic events, needs to be discontinued 72 hours prior to prolonged immobilization periods, such as with periods of extended bed rest. Medication જે છે એને ડિસ્કન્ટિન્યુ કરવામાં આવે 72 hours before prolonged immobilization period. For example, કે extended bed rest પ્રોવાઈડ કરવાનો હોય ક્લાયન્ટને તો એના 72 hours પહેલા મેડિકેશન જે છે એને ડિસ્કન્ટિન્યુ કરવાની. Instruct the client to avoid extended periods of restricted activity. Denosumab monoclonal antibody that treats osteoporosis and hypercalcemia. Can also treat bone cancer, bone problems in those who have cancer. Romosozumab is used for the treatment of postmenopausal osteoporosis. Menopause જે છે એના લીધે osteoporosis present હોય તો postmenopausal osteoporosis જે છે એની ટ્રીટમેન્ટ માટે મેડિકેશન આ યુઝ કરવામાં આવે છે. Has been associated with risk of myocardial infarction, stroke, hypersensitivity, arthralgia, headache, injection site reaction, and paresthesia. ટેરિપેરાટાઇડ સ્ટિમ્યુલેટ ન્યૂ બોન ફોર્મેશન. બોન જે છે આખો નવો ફોર્મેટ થાય એને સ્ટિમ્યુલેટ કરે છે, thus increasing bone mass. Bone mass જે છે એ increase થશે. Teriparatide is a portion of human parathyroid hormone and works by increasing the action of osteoblasts. જે ટેરિપેરાટાઇડ જે છે એ એક હ્યુમન પેરાથાઇરોઇડ ગ્લેન્ડ જે છે એનું જે એક પોર્શન હોય છે કે જે ઓસ્ટિયોબ્લાસ્ટ જે છે એને એક્શનને ઇન્ક્રીઝ કરે છે. સો ઓસ્ટિયોબ્લાસ્ટ જે છે એને એક્શન ઇન્ક્રીઝ થશે એના લીધે બોન ફોર્મેશન જે છે એ સ્ટિમ્યુલેટ થશે એન્ડ ન્યૂ બોન માસ જે છે ફોર્મ થશે. It is usually reserved for clients with high risk for fractures. હાઈ રિસ્ક જે છે ક્લાયન્ટમાં હોય ફ્રેક્ચર થવાના, એકદમ વધારે ફ્રેજાઇલ બોન થઈ ગયો હોય ક્લાયન્ટમાં એનો યુઝ કરવામાં આવે. Has been associated with the development of bone cancer. Medications to treat musculoskeletal pain. Musculoskeletal pain present હોય, મસલ્સ જે છે સ્કેલેટલ સિસ્ટમ જે છે એમાં પેઇન હોય તો ફર્સ્ટલી જે છે non-steroidal anti-inflammatory drugs પ્રોવાઈડ કરવામાં આવે such as ibuprofen, naproxen, aspirin, taclofenac, meloxicam, endomethacin, celecoxib are common first line medications. NSAIDs જે છે પહેલા પ્રોવાઈડ કરવામાં આવે. Acetaminophen is another first line treatment for musculoskeletal pain. Other medications such as skeletal muscle relaxants, antidepressant medications, and opioid analgesics may also be prescribed. If severe pain હોય તો પછી muscle relaxants જે છે પ્રોવાઈડ કરવામાં આવે, opioid analgesics જે છે પ્રોવાઈડ કરવામાં આવે. So, NSAIDs are commonly used to treat musculoskeletal pain. Acetaminophen may also be used to treat this type of pain. Both are often considered first line treatment. NSAIDs જે છે એ પેઇન માટે યુઝ થાય કોમનલી. એસિટામિનોફેન જે છે PCM જે છે પેરાસિટામોલ એ બી આપણે યુઝ કરીએ છીએ પેઇન રિલીફ કરવા માટે. બંને ફર્સ્ટ લાઇન ટ્રીટમેન્ટ છે પેઇન રિલીફ કરવા માટેની. ઓકે, તો અહીંયા જે છે મેડિકેશન્સ રિલીઝ થાય છે. નેક્સ્ટ જે છે આવતા લેક્ચરમાં ન્યૂ ચેપ્ટર જે છે સ્ટાર્ટ કરશું. એની ડાઉટ, એની ક્વેશ્ચન? No, thank you.
કે ઇફ કોઈ ડાઉટ કોઈ ક્વેશ્ચન ના હોય તો યુ ગાઈસ કેન લેટ નાઉ. થેન્ક યુ.